જ્યારે અમિતાભ બચ્ચન જાય રેડિયો જોકીના ઇન્ટરવ્યુ માટે ત્યારે ઘેરો અવાજ છે, ડોગરો અવાજ છે, આવું કહીને એમને રિજેક્ટ કરી દેવામાં આવે. ત્યારે એ વ્યક્તિ એની બહાર નીકળે જેના માતા કેજી બચ્ચન, જેના પિતાજી હરિવંશરાય બચ્ચન, એમનો બાળક અમિતાભ બચ્ચન ચા પીતા રડતા એક વસ્તુ નક્કી કરે કે હવે હું એવું કરીને બતાવીશ કે મારા નામે મારા પપ્પાને આખી દુનિયા ઓળખશે. અને એ વખતે અમિતાભ બચ્ચનમાંથી એક સુપરસ્ટાર અમિતાભ બચ્ચનનો જન્મ થઈ જાય. તો શું કપિલ દેવ હતા જ? તો ધોનીની શું જરૂર હતી? તેંડુલકરની શું જરૂર હતી? નહોતી જ જરૂર. તો એ બધા આયા. તો તમે કઈ કાસ્ટમાંથી આવ્યા છો, તમારા ફેમિલીનું બેકગ્રાઉન્ડ શું છે, તમારા પપ્પા પૈસાવાળા છે કે નથી, તમારા પપ્પા મમ્મી છે કે નથી, આ બધા એક્સક્યુઝ આ દુનિયાની કોઈ કંપની સાંભળતી નથી. હું જ નથી. તમે હોટલમાં જાઓ, અમદાવાદની સારામાં સારી હોટલ તમે હયાત રેજન્સીની અંદર જાઓ, તો તમે વેટરને કહેતા હશો કે મારે ચાઇનીઝ ખાવું છે, કાં તો તમે કહેશો કે મેક્સિકન ખાવું છે, કાં તો તમે કહેશો કે ઇટાલિયન ખાવું છે, પિઝા ખાવા છે. વેટરને બોલે એમ કહો કે જે હોય આવે. વેટર શું કહે છે કે સાહેબ એવું આપણે કહેવું નથી. તો સાહેબ તમારે અહીંયા સૃષ્ટિ પાસે માગવાનું છે, તમારે કાયનાત પાસે માગવાનું છે કે મારે કેટીએમ બાઇક જોઈએ છે, મારે મર્સિડીઝ જોઈએ છે, મારે એક સરસ મજાનો બંગલો જોઈએ છે, મારે એક સરસ મજાનો આઈફોન જોઈએ છે. પણ પાછળ હેશટેગ એપ્લાય, સ્ટાર એપ્લાય, પપ્પાના પૈસે નહીં. સાહેબ પપ્પાના પૈસે જો તમે કઈ બધી વસ્તુ બનાવેલી હોય ને તો તમારું નબળું નસીબ ના કહેવાય, તમે નબળા છો એમ કહેવાય. પણ તમારા નામે જો તમારા પપ્પા ઓળખાય ને, તમારા નામે તમારા પપ્પા ઓળખાય ને ત્યારે તમારા ફેમિલીનું તમે સાચું કામ પૂરું કર્યું એવું સાબિત થાય.